अरे जे मेन्युफेक्चरर छे एनी नेसेसिटी नहीं, पण जे रिजल्ट पैदा करवो छे इफेक्ट माटे जे नेसेसरी होय तेनी नेसेसिटी। मने नेसेसरी होय के नहीं ए हार्डली मैटर्स, ख्याल में। पण जे काम पैदा करवू छे तेना माटे जे नेसेसरी होय तेनी नेसेसिटी छे, नेसेसिटी एनी नहीं। मारी नेसेसिटी बीजी छे, सहज संभवे जे कुंभार घड़ो बनावे छे एनी नेसेसिटी खाली मनी नहीं जोए, बिकॉज ही वांट्स टू मेंटेन हिज लाइफ, मेंटेन हिज फेमिली। तो एनी नेसेसिटी घड़ो नहीं, एनी नेसेसिटी माटी नहीं, एनी नेसेसिटी गधेड़ो नहीं, एनी नेसेसिटी इवन बायर पण नहीं टू देट एक्सटेंट। एनी नेसेसिटी तो फकत पेट भरवानी छे, फेमिली ने मेंटेन आजीविकानी छे। तो एनी नेसेसिटी जुदी नेसेसिटी छे, पण घड़ानी नेसेसिटी शू छे? व्हाट ए पोट नेसेसरीली रिक्वायर्ड, नेसेसरीली रिक्वायर्ड लाइक क्ले, वॉटर, चक्को, डंडो एंड सो एंड सो। जे घड़ानी नेसेसिटी तेनी नेसेसिटी एना कहेवाय। आजे यस फाइन आई एम लकी that you are asking questions. આપણે કોઝેશન ભણીએ છીએ, તો કોઝેશન અને લોજિક તમે કેમ સાથે કોઝેશન કોઝ અને ઇફેક્ટ ભણીએ તો એમાં લોજિકનું શું કામ? કેમકે જયારે તમે કીધું ન આપણે ફિલોસોફી ડિનાય કરી શકીએ, ના સાયન્ટિફિક ઓબ્ઝર્વેશન ડિનાય કરી શકીએ, તો જયારે કોઝ અને ઇફેક્ટ ભણો છો તો દેખાય છે કે ઓલાને પૈસા જોવે છે એટલે એ કરશે, એમાં લોજિક કેમ આપણે સાથે જોડે? યુ નો ધ મીનિંગ ઓફ લોજિક? લાગે કે ઠીક છે, લોજિકલી રાઈટ લાગે છે એટલે માની લઈએ. લેટ મી ટેલ યુ ફ્રેન્કલી, યુ આર સિમ્પલી યુઝિંગ ધ ટર્મ લોજિક, બટ યુ શુડ બી અવેર ઓલ્સો ઓફ ધ મીનિંગ ઓફ ધ ટર્મ. લોજિક વર્ડ ઇઝ ડિરાઈવ ફ્રોમ ધ લોગોસ. લોગોસ મીન્સ થોટ. સો યોર થોટ પ્રોસેસ મસ્ટ ટેલ યુ કે ધીસ ઇઝ નેસેસરી. નાવ થોટ પ્રોસેસ કેન હેવ એ garb of science, can have a garb of religion, can have a garb of philosophy, can have a garb of experiment, observation, or has it also. Thought process tamne kehvi joiye ke aa necessarily anyatha siddhi shunya niyat purvavritti che, e tamari thought process tamne ke to logic aavi j gayu na. લોજિક સાથે અને ફિલોસોફી સાથે એક ફેસિલિટી અને એક ટ્રેજેડી એવી પિક્યુલિયર છે કે યુ ડિનાય ધ લોજિક એન્ડ ઇટ ઇઝ લોજિક, યુ ડિનાય ધ ફિલોસોફી એન્ડ ઇટ ઇઝ ફિલોસોફી, યુ ડિનાય ધ સાયન્સ ઇટ કેન નોટ બી સાયન્સ, યુ ડિનાય ધ લોજિક ઇટ્સ અ લોજિક. Because you cannot deny logic unless you give some reason. The moment you give that I don't agree with logic, why? XYZ reason. That's a logic. That's a self-contradictory statement. And if you do not give the reason, then it's a utterance of a fool or mad person. The moment you give reason, it becomes logic. You may say, I don't believe in logic. That's good. Why? If you don't answer my why, then you are simply pronouncing as utterance, not thought. Like, I want a cup of tea. There is no logic, there is no thought, simply a desire. You are expressing your own desire. But if I say why, and you give some reason, because of this, it's a logic. How can you deny logic? Have you studied logic? No. So logic has some tragedy. You cannot deny logic unless you accept logic. જયારે કુરિયર સર્વિસ શરૂ થઈ હતી ને તે વખતે ઇલીગલી શરૂ થઈ હતી, પોસ્ટવાલા નારાજ થઈ ગયા હતા કે આ તો અમારો પ્રિવિલેજ છે લેટર સર્વ કરવાનો, અને કુરિયરવાલા ક્યાંથી ગયા? એમણે કમ્પ્લેન કરી કોર્ટમાં કે આ ઇલીગલ એક્ટિવિટી છે. કોર્ટે નોટિસ મોકલાવી કુરિયર સર્વિસને થ્રુ કુરિયર, નોટ પોસ્ટ, બીકોઝ કોર્ટ વોઝ નોટ શ્યોર કે પહોંચશે.
પોસ્ટલ સર્વિસ એટલી અનરિલાયબલ હોય છે કે પહોંચે ન પહોંચે, ઓલ ધી પોસિબિલિટીઝ આર ધેર. સો કુરિયર સર્વિસ ઇઝ પ્રિટી રિલાયબલ. સો ધ નોટિસ વોઝ સર્વ થ્રુ ધી કુરિયર ઓનલી. લોજિક હેઝ સચ રોલ ટુ પ્લે ઇન અવર માઇન્ડ. You condemn the logic and it becomes logic. You condemn the philosophy and it is philosophy. Because you have your that philosophy. I don't believe in philosophy. That's a philosophy. What else can the philosophy? Is that clear? Since we are discussing the theory of causation from the point of view of philosophy and darshan, so for just little make you more informed about the entire perspective of the principle of causation. Sabse pehla causal categories no classification Aristotle Europe ma karyo. Before that philosophies were there, logic was there, metaphysics was there, but they were thinking in more like a scientific experiment and observation method, not the proper philosophical skill of developing a concept of the cause. They were using the concept of the cause, but they never analyzed the concept of the cause. Aristotle in that respect is considered as the father of the Western philosophy. So Aristotle classifies four types of cause: material, efficient, form and purpose. જેમ ઘડો બનાવવો હોય કે સ્કલ્પચર બનાવવું હોય, સ્કલ્પચર કોઈ બનાવવું હોય તો માર્બલનો પથ્થરનો ટુકડો એ મટીરિયલ કોઝ છે, ચીઝલ એટસેટ્રા આર ધી એફિશિયન્ટ કોઝ, જેનાથી એ સ્કલ્પચરમાં ટ્રાન્સફોર્મ થાય. જે મૂર્તિકાર ચીઝલને એના ઉપર ઠોકશે, એના માઇન્ડમાં ફોર્મ હોવું જોઈએ ને કે મારે શું બનાવવું છે. સંસ્કૃતમાં એક બહુ મજેદાર શ્લોક છે, લખી લો. ઇટ હેઝ નથિંગ ટુ ડુ વિથ ફિલોસોફી, બટ ઇટ્સ એન ઇન્ટરેસ્ટિંગ જોક. વિનાયકમ વિનાયકમ પ્રકુરવાણા, વિનાયકમ પ્રકુરવાણા પ્રકુરવાણા રચયા માસ વાનરમ. વિનાયકમ પ્રકુરવાણા રચયા માસ વાનરમ. પથ્થર હાથમાં લીધો, પ્લાસ્ટર ઓફ પેરિસ હાથમાં લીધો, ગણપતિજી બનાવવા માંગતા હતા પણ બની ગયો વાંદરો. ખ્યાલમાં આવ્યું? વિનાયકમ પ્રકુરવાણા રચયા માસ વાનરમ, એટલે બનાવવા કઈ ગયા ને બની કઈ ગયો. તો શા માટે એવું બની ગયો? કેમ કે બનાવનારના માઇન્ડમાં ફોર્મની બાબતમાં ક્લિયર કટ આઈડિયા નહોતો કે કઈ રીતે એને એક્ઝિક્યુટ કરવું. એ ફોર્મ જે માઇન્ડમાં ભરાયેલું હોય એને ચીઝલથી સ્ટોન ઉપર એક્ઝિક્યુટ કેવી રીતે કરવું, એ જો કન્સેપ્ટ ક્લિયર ન હોય તો ગણપતિજી બનાવવા જઈએ ને વાંદરો બની જાય. હમણાં જ હું સુરત ગયો, અમારી કારમાં એક ફિલ્મ વિડીયો લગાડી હતી મુઘલે આઝમ. એ મુઘલે આઝમમાં એવું મજેદાર હતું કે અકબરને 26 તો બેગમ અને 1000 કોન્ક્યુબાઇન, એટલે 26 બેગમ રાણીના કેટેગરીની અને 1000 કોન્ક્યુબાઇન કેપ્ટ, છોકરો એ કે નહીં. અકબરે માનતા માની અજમેરના ખ્વાજા શરીફની, અને ફતેપુર સિકરીથી ચાલીને એ મુઘલે આઝમમાં એવું દેખાડ્યું કે અજમેર ગયો કે યા પરવરદગાર મને કોઈ બાપ કહીશે એવો મને કોઈ આપ. પરવરદગારે સાંભળી લીધું, સલીમ એને મળ્યો
એ સલીમ એમનું નામ હતું ખાજાનું, એ જ નામ એને રાખ્યું. એક દિવસ અકબરની એની સાથે પટી નહીં, મર્યા પછી એના જેટલા મિનિસ્ટર હતા જેટલા હતા બધાનો સલીમે મર્ડર કરાવ્યો. એટલે વિનાયકમ પ્રકુરવાણા રચાયા માસ વાનરમ. એક વાંદર જ પેદા થઈ ગયો, ગણપતિજી પેદા ન થયો. એમાં તો પાછી અનારકલીનો એપિસોડ એક્સ્ટ્રા કેરિક્યુલમ એક્ટિવિટીનો છે, વી વિલ નોટ ડિસ્કસ દેટ એક્સ્ટ્રા કેરિક્યુલમ એક્ટિવિટી. નેટ રિઝલ્ટ એનું એવું કે કોઈ દિવસે સલીમનું અને અકબરનું બન્યું જ નહીં, કેમ કે આટલી બધી યાત્રા કરી પગ પાળે ચાલીને ફેર ફતેપુર સિકરી ક્યાં આગ્રા પાસે અને અજમેર ક્યાં ચાલીને ગયો, શહેનશાહ આલમ હિન્દુસ્તાન ગાઝી બાદશાહ ખાન આટલું ચાલીને ગયા તો એ વિનાયકમ પ્રકુરવાણા રશિયા માસ વાંદરમ થઈ જતું હોય છે. કેમ કે કન્સેપ્ટ ક્લિયર નથી હોતો. ઘણી વખતે આપણે ઘણું બધું પ્રોડ્યુસ કરી દેતા હોઈએ છીએ, પણ શું પ્રોડ્યુસ થશે એ પ્રોડ્યુસ થવા પછી આપણને લાગે કે આ તો મોકાણ થઈ ગઈ, આપણે કંઈક બીજું ધારતા હતા અને થયું આ કંઈક બનતું છે. તો જે એરિસ્ટોટલ કહે છે કે જે સૌથી પ્રાયર રિક્વાયરમેન્ટ છે જેને કંઈક પ્રોડ્યુસ કરવું છે એના માઇન્ડમાં ફોર્મ ક્લિયર કટ હોવો જોઈએ કે ધીસ ઇઝ વોટ આઈ વોન્ટ ટુ બી ક્રિએટેડ. ઇઝ ધેટ ક્લિયર? સો ફોર્મ ઇઝ ઇનસાઇડ ધી માઇન્ડ ઓફ ક્રિએટર એન્ડ ધેટ ફોર્મ ઇઝ ટુ બી ઇમ્પ્રેસ્ડ ઓન ધી મેટર વિચ યુ વોન્ટ ટુ ટ્રાન્સફોર્મ એઝ એન ઇફેક્ટ. એ ત્રીજો કન્ડિશન છે કોઝની. અને પર્પસ આપણે સમજી શકીએ કે અનારકલીની પાછળ ગાંડો થઈને ગાતો ફેરે નાચતો ફેરે, અકબરે એના માટે તો સલીમથી નહીં માંગ્યો હોય ને, સલીમ એને શા માટે માંગ્યો હશે? કે હિન્દુસ્તાનનો બાદશાહ બને. તો પર્પસ કંઈક ઓર હતો, પર્પસ ક્લિયર હોવો જોઈએ ને કે કયા પર્પસથી. અને એક વખતે જે પર્પસ સાફ હોય ને, જે મેન્યુફેક્ચરર છે એના માઇન્ડમાં, તો કન્ફ્યુઝન નથી થતો. મોટે ભાગે ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝના ફેલિયરનો તમે ઇતિહાસ જોશો ને, ક્યાંકથી લોન મેળવી લે, ક્યાંકથી શેર પરચેસ કરી લે, ફ્લોટ કરીને મોટી ઇન્ડસ્ટ્રી ખોલી દે. એ ઇન્ડસ્ટ્રી ત્યાંની નીડને સપ્લાય કરવા માટે છે ખરેખર? એટલે વાઘ ઉપર સવારી જેવું થઈ જતું હોય છે કે એક વખતે નીડ બધી સપ્લાય થઈ ગઈ પછી તો લોકોની પરચેસિંગ પાવર એટલું નહીં રહી જાય ને, પણ એના હિસાબે જો રિડ્યુસ કરો તો જે સ્કેલ ઉપર ઇન્ડસ્ટ્રી ઉભી કરી તે સફળ થશે ને બંધ થઈ જશે, એટલે પછી ગતકડાવ કરે, એડવર્ટાઇઝમેન્ટ આપે, આમ કરે, ધીકડું કરે, ધીકડું કરે, અને પછી ખબર જ ન પડે કે શું થયું. અલ્ટિમેટલી ઇન્ડસ્ટ્રી વાઇન્ડ અપ થઈ જાય. ઘણી બધી ઇન્ડસ્ટ્રી એવી રીતે વાઇન્ડ અપ થઈ જતી હોય, કેમ કે જે ડિમાન્ડ છે એના આધારે પ્રોડક્શન ન હોય, ડિમાન્ડથી વધારે તમે પ્રોડક્શન શરૂ કરો, પછી તમને એ પ્રોડક્શનને મેન્ટેન કરવા માટે બીજું ઘણું બધું એમાં હોમવું પડતું હોય છે, અને અલ્ટિમેટલી બધું હોમાઈ જતું હોય છે. સો જે ઇકોનોમીનો થિયરી ઓફ કોઝેશન છે કે ડિમાન્ડ અને પ્રોડક્શન અને સપ્લાય નો બેલેન્સ હોવો જોઈએ, ઇટ ઇઝ બેઝડ ઓન લોજિક. હા, થિયરી ઓફ કોઝેશન કામ કરી રહી છે ને. ઇકોનોમિક્સ વુડ નોટ નેવર ડિસ્કસ ધ થિયરી ઓફ કોઝેશન, બટ થિયરી ઓફ કોઝેશન ઇઝ યુઝ બાય ધ ઇકોનોમિક્સ. ડિમાન્ડ સપ્લાય, ડિમાન્ડ પ્રોડક્શન, સપ્લાય ડિસ્ટ્રીબ્યુશન, સો એન એન્ડ સો ફોર્થ. દરેક સ્ટેપમાં થિયરી ઓફ કોઝેશન કામ કરી રહી છે કે નહીં? વોટ કેન બી ડિસ્ટ્રીબ્યુટેડ વિચ ઇઝ સપ્લાય? ઇફ ધેર ઇઝ નો સપ્લાય, હાઉ કેન બી ડિસ્ટ્રીબ્યુટ? વોટ કેન બી સપ્લાય વિચ ઇઝ પ્રોડ્યુસ? નાવ વોટ શુડ બી પ્રોડ્યુસ વિચ ઇઝ ઇન ડિમાન્ડ? લાઇનની લાઇન કાર ઉભી કરી દો, કોઈને ખરીદવાની શક્તિ જ નથી. પછી
अल्टीमेटली